અત્યારે આપણે છીએ વરવાળા સાયક્લોન શેલ્ટરમાં. અહીંયા શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે, જેમાં જે ગામ છે તેને 400 જેટલા લોકોને અહીંયા આશરો આપવામાં આવ્યો છે. એ લોકોના કાચા મકાન હતા, જેના કારણે વાવાઝોડાના કારણે મકાનને નુકસાન થઈ શકે છે, એમના જાતને પણ નુકસાન થઈ શકે છે. તો અત્યારે જે શેલ્ટર હોમ છે ત્યાંની મુલાકાત લઈએ. સ્વયંસેવકો સુધી બધા જ લોકોએ મહેનત કરી છે આ લોકોને સાચવવા માટે. તમારું શું નામ છે? હરીશભાઈ. અચ્છા હરીશભાઈ, અહિયાં તમે સ્વયંસેવક તરીકે કામ કરો છો? યસ. પાણીની સગવડ છે, લાઇટ ની સગવડ છે. કેટલા લોકોને અહીંયા રાખવામાં આવે? અત્યારે અમારે 400 લોકોને અહીંયા વસવાટ કરવામાં આવેલ છે. આ લોકોનું જમવાનું, કરવાનું, રહેવાનું આ બધું તમે જો? હા, વરવાડા ગ્રામ પંચાયત તરફથી બધી વ્યવસ્થા કરવામાં આવેલ છે. ત્રણ ટાઈમ જમવાનું તમે જ અહીંયા બનાવો છો કે પછી તંત્ર તરફથી કઈ આવે છે? ના, તંત્ર તરફથી આજે અત્યારે મોકલ્યું છે લોકો એ પૂરી શક. બાકી બે દિવસ થી વ્યવસ્થા અમારે ગ્રામ પંચાયત તરફથી જ કરવામાં આવેલ છે. એટલે ગ્રામ પંચાયત ના લોકો છે, લોકોએ વ્યવસ્થા કરી છે, આ શેલ્ટર હોમ ને હોમ બનાવવાની કોશિશ કરી રહ્યા છે. અહીંયા ધીરે ધીરે અંદર જઈશું. જે લોકો ગામમાંથી આવ્યા છે થોડા દિવસ માટે, ટેમ્પરરી એમનું આ ઘર બની ગયું છે. નાના બાળકો થી લઈને વૃદ્ધો સુધી બધા જ લોકો અહીંયા છે. આ ગામના બધા લોકો છે. આ ગામના લોકો 400 જેટલા લોકો અલગ અલગ રૂમમાં છે. એક રૂમમાં 4 થી 5 ફેમિલીને રાખવામાં આવ્યા છે. અને અત્યારે એ લોકોનું બપોરનું જમવાનું થઈ રહ્યું છે. બપોરના 1:30 વાગ્યા છે અને એ લોકોનું જમવાનું થઈ રહ્યું છે. નાના નાના બાળકો, એક એક ફેમિલીના 4-4, 5-5 બાળકો છે. એ બધા બાળકોને અહીંયા સાચવવા અઘરું છે, બધું જ અઘરું છે. પણ આ લોકોએ ટેમ્પરરી અત્યારે પોતાનું ઘર બનાવી દીધું છે. અને કારણ કે એ લોકો પાસે ઓપ્શન નથી, એમનું જે ઘર છે એ હવે રહેશે કે નહીં એ ખબર નથી, પણ અત્યાર માટે આ એ લોકોનું ઘર છે. આ બાળકોને જોઈ શકીએ છીએ. આ લોકો જેટલા પણ ખાય છે એ બધા જ લોકો એક જ ગામના છે. અત્યારે જેટલા લોકો સાથે બેઠા છે એ બધાએ એકબીજાને પરિવારના સભ્યો બનાવી દીધા છે. કારણ કે અત્યારે આફતના સમયે એ લોકોએ સાથે રહેવાનું છે. બાળકો, મહિલાઓ, જે મહિલાઓ હોય એ ઘરની એક એક વસ્તુ જાતે સજાવતી હોય પોતાનું ઘર, પરંતુ અત્યારે ઘર હવે એમની પાસે નથી રહ્યું. અત્યારે તો એમની પાસે આ એક રૂમ છે, એક ઓરડો છે, ઘર બનાવ્યું છે. અત્યારે જેટલા પણ લોકો છે એ લોકો જમી રહ્યા છે. એ લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, પણ એ લોકો હેરાન ના થાય એવી કરીશું. કારણ કે અત્યારે ઓલરેડી એ લોકો ઉપર ઘણી બધી આફત છે. પોતાનું ઘર નથી, રોજગારી નથી, કઈ જ નથી. એટલે એ લોકોની પરિસ્થિતિ અત્યારે ઘણી ખરાબ કહી શકાય. બેન, તમારી સાથે વાત થશે. શું નામ છે? જયાબેન મતભાઈ. અચ્છા જયાબેન, તમે તમારા બાળકો સાથે અહીંયા રહેવા છો, તો તમારું ઘર બધું મૂકી દીધું? બધી વસ્તુ? હા, બધું મૂકેલું છે અંદર. શું કામ કરે છે તમારા પતિ? કારણ કે એમને ઘરમાં એક એક વસ્તુ જાતે સજાવી. હા, એ તો બહુ જ અઘરું છે. પણ હવે બોલાવા આવ્યો તો બધા આવ્યા, તો અમે એના સાથે કોક એમ કે ભારી તુફાન ને વાવાઝોડું છે ને, કોક એમ કે કઈ નઈ થાય. તો હવે ઈ જોવી છી, હવે 15 તારીખ ની છેલ્લી ખાઈ છે ને, ત્યાં સુધી હવે જોવી છી રહેશે તો ઠીક. ઘર નકર પછી જોડવું તો પડશે જ પાછું. અમે અમારી રીતે તો કઈ નઈ, નાના નાના બાબા લઈને પછી ક્યાં બાળકો લઈ જાવું. ફરીથી તમારું ઘર ફરીથી બનાવશો? જો બનાવવું પડશે. હા, તાલા ને સાસુ છે ને, મારો નાનકડો એનો દીકરો છે ને, એના ફેરા દિવસે મારા ફેરા નથી રહેતા. અહીંયા બાળકો ને સાચવું કેટલું અઘરું પડે, આટલા બધા પરિવાર નથી રહેતા. મારા બાળકો તો રોયા જ રાખે ને, સુવે નહીં. કારણ કે ઘણું બધું અવાજ થાય ને એટલે સુવે. અમારથી તો ના જ જવાય ને. અત્યારે તો જીવ બચાવો છે. હા, એ જીવ બચાવો જ ઇમ્પોર્ટન્ટ છે. બાકી તો હવે હાલે તો આપડે એકાબીજા સાચવવું જ પડે, એમાં કઈ ના હાલે. એ તો કરવું પડે. પ્રમાણે ની વ્યવસ્થા બધી
બાથરૂમ નાવા ધોવાનું પાણી જમવાનું ત્રણ ટાઈમ સુવાનું પંખા લાઈટ કઈ તકલીફ તો છે જ નહીં બધા શાંતિથી ગયા છે એટલે ટેમ્પરરી આ તમારું ઘર છે હા અત્યારે તો આ જ કહેવાય અમારું ઘર બધા આજુબાજુ બેઠા હોય બધું પરિવાર બધું પરિવાર જ કહેવાય કારણ કે બધા સાચવીને રહીએ કોઈ કોઈ હામોખી જાય નહીં બાજે નહીં એવું કઈ નથી કરતા બધા સાચવીને પરિસ્થિતિ જોઈને હા આ બધા પરિસ્થિતિ એકા બીજા બધા સાચવે જ છે અહીંયા છોકરાઓને સાચવા લાગે હવે આ લોકોને જમવા દઈએ કારણ કે એ લોકોને બપોરનો જમવાનો સમય છે પણ મૂળ વાત એ હતી તમને બતાવવા છે હતું કે આપણે બહુ નાની નાની શુલ્લક વસ્તુઓ માટે ગુસ્સે થતા હોઈએ છે કે નાની નાની વસ્તુઓ માટે એકબીજા સાથે બાજતા હોઈએ છે પણ જ્યારે આવી પરિસ્થિતિ આવે ત્યારે આપણને ખ્યાલ આવે કે પરિવાર અને આપણી સાથે જે લોકો રહે છે એ લોકોનો સાથ સહકાર કેટલો જરૂરી છે કારણ કે અહીંયા 400 જેટલા લોકો રહે છે અને બધા શાંતિથી સુખે રહે છે બાળકો સાથે વાત કરીએ તો બાળકોનું એવું કહેવું છે કે અમને તો મજા આવે છે કારણ કે એવું બધા બાળકો છે એટલે હવે આ આફતને એ લોકોએ એક પ્રસંગ તરીકે લઈ લીધો છે કારણ કે એમની પાસે બીજું કોઈ ઓપ્શન નથી અહીંયા જે પરિસ્થિતિ છે જે કંઈ છે એમાં જ એ લોકોએ સર્વાઈવ કરવાનું છે કારણ કે એમની પાસે અત્યારે જ્યાં સુધી વાવાઝોડું ટળી ન જાય ત્યાં સુધી કોઈ ઓપ્શન નથી એના સિવાય જો વાત કરીએ તો આ શેલ્ટર હોમમાં આરોગ્યની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આરોગ્ય કર્મી પણ છે જો આટલા બધા લોકોને રાખવામાં આવ્યા છે તો કોઈને કઈ તકલીફ પડે કે પછી વાવાઝોડું આવે છે પછી કઈ થાય એના માટે પણ અત્યારે આરોગ્યની બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે તમે 2 મિનિટ વાત કરશો શું નામ છે તમારું એસપી જોટંગે અચ્છા આરોગ્યની શું વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે આ શેલ્ટર રૂમમાં હાલ અત્યારે જે અહીંયા પબ્લિક ને સ્થળાંતર કર્યું છે એ લોકોને કઈ સામાન્ય બીમારી હોય તાવ શરદી ઉધરસ માથું ઝાડાવું તો એની દવા દેવા માટે પ્રાથમિક સારવાર એને અહીંયા મળી રહે અને બહુ કઈ તકલીફ હોય તો અહીંયાથી અમે પીએસસી લેવલે રિફર કરીએ અચ્છા મોટામાં મોટી આફત સામે લડવા માટે ભી અહીંયા તૈયારીઓ કરવામાં આવી છે કે જો વાવાઝોડું વધારે આવે કે કઈ થાય તો બાળકો પણ અહીંયા વધારે છે વૃદ્ધો પણ છે તો એની બધી તૈયારીઓ કરવામાં આવી છે હા તૈયારી છે અત્યારે સામાન્ય સારવાર અહીંયા આપીને પીએસસી આપણે 2 કિલોમીટર થાય છે તો ત્યાં ડોક્ટર એ હાજર છે અને તેને રિફર કરવા માટે તમારા માટે અઘરું છે કારણ કે આટલા બધા લોકો છે એ લોકોને સમજાવવા અને સંભાળવા થોડુંક અઘરું છે પણ વાંધો ના આવે પબ્લિક સાથે અમે કામ અમારી રોજ ફિલ્ડ નું જ કામ છે એટલે વાંધો ના આવે થઈ શકે બધા સમજે સમજી આરોગ્ય સિવાયની પણ ઘણી બધી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે રોજનું લોહીનું ધમવાન પણ અહીંયા બને છે અહીંયા જેટલા પણ લોકો રહે છે એ લોકોને કોઈ પણ તકલીફ ના પડે એવી તમામ તૈયારીઓ અહીંયા કરવામાં આવી છે આ શેલ્ટર હોમનો એક રૂમ જ જોયો છે આપણે આવા 8 જેટલા રૂમ છે જેમાં પરિવારોને રાખવામાં આવ્યા છે આ બધા બાળકો અને બધાને અત્યારે જમવાનો સમય છે આગળ બીજી ઓફિસ છે જ્યાં ખાવાનું બને છે અને બીજી ઘણી બધી વ્યવસ્થાઓ પણ આ શેલ્ટર રૂમમાં કરવામાં આવી છે આ શેલ્ટર હોમને ઘર બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે આ રસોડું પણ છે જે રસોડામાં બધું જ ખાવાનું બને છે અચ્છા આ રસોડું છે જ્યાં 400 લોકો જેટલા લોકોનું ખાવાનું તૈયાર કરવામાં આવે છે બધા લોકોને પૂરતું ભોજન મળી રહે પોષક મળી રહે તેના માટે આ બધી તૈયારીઓ કરવામાં આવી છે આ બધા લોકો છે આંગણવાડીના છે અચ્છા તમારું શું નામ છે બેન દુર્ગાબેન અચ્છા તમે આંગણવાડીમાં કામ કરો છો અચ્છા અત્યારે આ પરિસ્થિતિમાં તમે અહીંયા જમવાનું બનાવવા આવો હેલ્પ કરાવીએ અચ્છા કેટલા લોકોનું રોજ ખાવાનું બનાવો 400 400 લોકો અમારે તો દરરોજ એમ કે હેલ્પર છીએ તો નોકરીએ તો જવું જ પડે બધી 5-5 આંગણવાડી બધી ભેગી હેલ્પ કરાવી એટલે આંગણવાડીના જે લોકો છે પછી જે પોલીસ છે બધા જ એક સાથે ભેગા થઈ અને જે પણ દરિયાકાંઠાના વિસ્તારોના ગામ છે એ લોકોને બચાવવાની કોશિશ કરી રહ્યા છે તમારું શું નામ છે શાંતિલાલ માંગલિયા શાળાના આચાર્ય છો અચ્છા તો તમારા તરફથી શું સેવા કરવામાં આવી રહી છે અહીંયા અમારે બધા જે આવ્યા છે અહીંયા સ્થળાંતર કરીને એની બધી વ્યવસ્થા કરવા જમવાથી માંડી અને એને રહેવાની બધી સગવડ કરી દેવામાં આવે છે અને આ હોલ વિશે કુલ 4 હોલ છે એક કિચન છે એક સ્ટોર રૂમ છે અને લેડીઝ અને જેન્ટ્સ અને વિકલાંગ ટોયલેટ બધી સગવડ પૂરેપૂરી આપવામાં આવે છે અને ગ્રામ પંચાયતના સરપંચ અબુભા અને હરીશભાઈ અને ગામના તલાટી ગૌતમભાઈ તરફથી ખૂબ સારી સેવા
છેલ્લા બે દિવસથી આપવામાં આવે છે. એટલે તમામ લોકો છે એ બધા અત્યારે એક જ લક્ષ્ય છે બધાનું, બધાનું એક જ વસ્તુ છે કે જેટલા પણ લોકોને અહીંયા લાવવામાં આવ્યા છે કે જેટલા લોકો અત્યારે તકલીફમાં છે એ બધા લોકોની સહાય કરી શકે, સેવા મોકલી શકે. આપણા ગુજરાત હોય કે આપણું ભારત હોય એની આ વસ્તુ અને આ ખૂબ મોટી ખાસિયત છે કે જયારે આપત્તિ આવે ત્યારે બધા એકજૂટ થઈ જાય છે, એકતા એકતામાં આવી જાય છે બધા, બધાને એકબીજા માટે પરિવારનો ભાવ હોય છે કે કોઈને તકલીફ ના પડવી જોઈએ. જો ત્યાં છેવાડાનો જે માનવી છે જેનું ઘર છે એને તકલીફ પડશે તો આપણને તકલીફ પડશે એવું બધા સમજે છે. એના બાળકો છે એ લોકોને નથી ખબર કે બિફોર જોય શું છે, કે આફત શું છે, કે એ અત્યારે શું પરિસ્થિતિ છે, પણ એ લોકો જે પણ પરિસ્થિતિ છે ત્યાં રહી રહ્યા છે, ખુશીથી રહી રહ્યા છે. એટલે અત્યારે જે પણ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં એનાથી વધારે લોકોની જાજી આપણે અપેક્ષાઓ નથી. એટલે હવે આ વાવાઝોડું આફત લઈને તો આવ્યું છે, ભગવાન આપણે બધાએ પ્રાર્થના કરવાની છે કે આ જેટલા લોકો થયા છે નમસ્કાર.